Hello everyone. In this lecture we have to learn about the second chapter interpersonal relationship in CET. In topic is barrier of the interpersonal relationship. Interpersonal relationship ડેવલપ કરવાની અંદર કયા કયા ટાઈપ્સના બેરિયર છે એ જોવા મળે છે એ જોવાનું છે. એની અંદર મેઇનલી 3 ટાઈપ્સ ઓફ ધી બેરિયર છે એ ઇન્ક્લુડ થશે: સિચ્યુએશનલ બેરિયર, પર્સનલ બેરિયર એન્ડ સોશિયો કલ્ચર બેરિયર. સિચ્યુએશનલ બેરિયર મીન્સ કે સિચ્યુએશન્સને અકોર્ડિંગ શું જોવા મળે, કોઈ પણ એવી સિચ્યુએશન્સ ડેવલપ થાય છે જેના કારણે છે એ કમ્પ્લીટલી ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે એ ડેવલપ થઈ શકતા નથી. નેક્સ્ટ વન પર્સનલ બેરિયર, કે પર્સનલી ઇન્ડિવિજ્યુઅલ શું જોવા મળે છે, ઇન્ડિવિજ્યુઅલી કયા ટાઈપ્સની બેરિયર છે એ જોવા મળે છે. નેક્સ્ટ વન સોશિયો કલ્ચર બેરિયર. સોશિયો કલ્ચર સોસાયટીને અકોર્ડિંગ અથવા તો કલ્ચર રિલિજનને અકોર્ડિંગ છે એ શું જોવા મળે છે, ઇન્ટરપર્સનલ રિલેશનશિપની અંદર છે એ બેરિયર ડેવલપ થાય છે. એમની અંદર ફર્સ્ટ વન છે પર્સનલ બેરિયર. પર્સનલ બેરિયરની અંદર ફર્સ્ટ વન જેન્ડર. Gender may influence in the interpersonal relationship as strange men may establish the promote and the intimate the interpersonal relationship with another man. However, the same may not ઇન્સ્યુઝ between men and women and the vice versa. એટલે કે શું છે તો કે પર્સનલ બેરિયરની અંદર જેન્ડર શું છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. એટલે કે અમુક કલ્ચર કોઈ પણ સોસાયટી છે એની અંદર છે મેન અને વુમેન છે એ કમ્પ્લીટલી ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે એ ડેવલપ ના કરી શકે, બિકોઝ કે એ કમ્પ્લીટલી કમ્યુનિકેશન્સ ના કરી શકે અથવા તો કોઈ પણ પ્રોસેસ છે એની અંદર પાર્ટિસિપેટ ના કરી શકે. તો એના લીધે શું જોવા મળે છે કે બેરિયર જોવા મળે છે, કમ્પ્લીટલી ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે એ ડેવલપ થઈ શકતા નથી. એની અકોર્ડિંગ મેન છે એ કમ્પ્લીટલી ઇન્ટરપર્સનલ રિલેશનશિપ ડેવલપ કરી શકે છે, બટ જેન્ડરના કારણે છે મેન અને વુમેન કમ્પ્લીટલી છે ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે એ ડેવલપ કરી શકતા નથી. એટલે કે જેનું પ્રોસેસિંગ સ્ટેટમેન્ટ છે એ કેવું જોવા મળે છે કે કમ્પ્લીટલી થઈ શકતું નથી. જે પ્રોસેસ કમ્પ્લીટ એ બેની વચ્ચે ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે એ ડેવલપ થવા જોઈએ એ ડેવલપ થઈ શકતા નથી, બિકોઝ કે જેન્ડરના કારણે. નેક્સ્ટ વન લેક ઓફ ધી હોનેસ્ટી એન્ડ ટ્રસ્ટ. Absence of the honesty and trust between two or more individuals may there affect the interpersonal relationship. Therefore, the presence of the honesty and trust are the essential factor in the development of the interpersonal relationship. Absence of the honesty and trust, complete honesty નહીં હોય અથવા તો ટ્રસ્ટ એકબીજા ઉપર બાઇન્ડ નહીં થાય, કમ્પ્લીટલી ડેવલપ નહીં થાય, તો એના કારણે કમ્પ્લીટલી એકબીજા સાથે ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે એ ડેવલપ કરી શકશે નહીં. લેક ઓફ ટ્રસ્ટના કારણે છે એ જે ઇમ્પ્રૂવ થવા જો ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે એ ઇમ્પ્રૂવ થઈ શકશે નહીં. In the absence of the honesty, in the positive feeling of the closeness may not be the established and the trust cannot be the built with which in the one of the fundamental prerequisites for the binding the strong interpersonal relationship. Honesty, એબ્સન્સ ઓફ ધી હોનેસ્ટીના કારણે શું થશે તો કે ઇનર પોઝિટિવ ફિલિંગ છે, જે ક્લોઝનેસની જે ફિલિંગ છે એ કમ્પ્લીટલી જોવા મળશે નહીં. બેટર ફિલિંગ છે એ જોવા મળશે નહીં, પોઝિટિવ ફિલિંગ છે એનામાં જોવા મળશે નહીં, બિકોઝ કે હોનેસ્ટી એને છે નેગેટિવ થોટ જોવા મળશે એની અંદર, અથવા તો કોઈ પણ પ્રકારની છે એને શું જોવા મળશે કે ડર જોવા મળશે. શેના કારણે તો હોનેસ્ટી, લેક ઓફ હોનેસ્ટીના કારણે. દેન લેક ઓફ હોનેસ્ટી શેના કારણે હશે તો કે ટ્રસ્ટ નથી, કમ્પ્લીટલી એબ્સન્સ ઓફ ધી ટ્રસ્ટ જોવા મળે છે. એના કારણે છે કમ્પ્લીટલી જે બાઇન્ડ થવા જોઈએ ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે એ બાઇન્ડ થઈ શકશે નહીં. નેક્સ્ટ વન લેક ઓફ ધી કમ્પેટિબિલિટી. Reciprocal compatibility is essential for the strong interpersonal relationship. Two individuals with the contrasting personality who are not at all the compatibility may face the difficulties in the getting along with each other, may not be able to establish a good interpersonal relationship. Compatibility means શું તો કે એ કમ્પ્લીટલી એકબીજા સાથે કોમ્પ્રોમાઇઝેશન્સ કરી શકશે નહીં, એકબીજા સાથે કમ્પ્લીટલી કોમ્પ્રોમાઇઝ નહીં કરી શકે, એકબીજાને સપોર્ટ નહીં કરી શકે, જેના કારણે શું થશે તો કે જે વર્ક કમ્પ્લીટ પ્રોસેસ જે થવી જોઈએ એ પ્રોસેસ થશે નહીં. ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે એ ડેવલપ થશે નહીં. શેના કારણે તો કે જે પર્સન ઇન્વોલ્વ થાય છે કમ્યુનિકેશન્સની અંદર, ઇન્ટરપર્સનલ રિલેશનશિપની અંદર જે પર્સન ઇન્વોલ્વ થાય છે એની પર્સનાલિટી, ઓલ પીપલ હેવ ધી ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ધી પર્સનાલિટી. તો એ પર્સનાલિટીના કારણે શું થશે તો કે એ કમ્પેબિલિટી છે એ લેક ઓફ કમ્પેબિલિટી એટલે કે કોમ્પ્રોમાઇઝ કમ્પ્લીટલી કરી શકશે નહીં. એના કારણે શું જોવા મળશે તો કે કમ્પ્લીટલી કમ્યુનિકેશન્સ
નહીં જોવા મળે, કમ્યુનિકેશન્સ નહીં જોવા મળે, એકબીજાને સપોર્ટ નહીં કરી શકે, જેના કારણે ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે એ ડેવલપ કરવામાં ડિફિકલ્ટી જોવા મળે છે. નેક્સ્ટ વન, ફિલિંગ્સ ઓફ ધી ઇનસિક્યોરિટી. When the individual lacks the security in the relationship, they may fail to establish a good interpersonal relationship because of the feeling of threat and the anxiety that may hinder the strong interpersonal relationship. Feeling of the insecurity, insecure feel થશે ક્યારે? તો કે lack of the honesty, lack of the trust. આ બધા સિમ્ટમ્સ છે એ જોવા મળે છે. એટલે કે કમ્પ્લીટ ઇમોશન છે એ બાઇન્ડ થશે નહીં, ટ્રસ્ટ બાઇન્ડ થશે નહીં, ઇમ્પ્રૂવ થશે નહીં, હોનેસ્ટી છે ઇમ્પ્રૂવ થશે નહીં, ત્યારે એને કેવી ફિલિંગ આવશે? લેક ઓફ ધી સિક્યુરિટી. એટલે કે એ કંઈ પણ જે ગુડ ઇન્ટરપર્સનલ રિલેશનશિપ બાઇન્ડ થવા જોઈએ એ બાઇન્ડ થઈ શકશે નહીં. એની અંદર થ્રેડ એન્ડ એન્ઝાયટી, એને ડર લાગશે અને એન્ઝાયટી જેવું ફીલ થશે, જેના કારણે સ્ટ્રોંગ ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે ડેવલપ કરી શકશે નહીં. ઇનએફેક્ટિવ કમ્યુનિકેશન્સ. Effective communications is a primary tool for the establishing good interpersonal relationship, where the active listening, effective and the helpful responding and upon the problem solving is the absence of the positive interpersonal relationship can be established. ઇનઇફેક્ટિવ કમ્યુનિકેશન્સ મીન્સ કે કમ્પ્લીટલી જે કમ્યુનિકેશન્સ થવું જોઈએ એ કમ્યુનિકેશન્સ થશે નહીં. કમ્યુનિકેશન્સ કમ્પ્લીટ થશે, એકબીજા સાથે કમ્પ્લીટલી કમ્યુનિકેશન્સ થશે એકબીજા, તો શું થશે? તો કે ધીમે ધીમે એકબીજા જોડે છે એ ટ્રસ્ટ ડેવલપ થશે, હોનેસ્ટી ડેવલપ થશે, એકબીજા જોડે છે એ રિલેશન છે એ ડેવલપ થશે. બટ કમ્યુનિકેશન્સ કમ્પ્લીટલી નહીં થાય, ઇનઇફેક્ટિવ જોવા મળે છે, જેના કારણે શું થાય? તો કે કમ્પ્લીટલી એક્ટિવ લિસનિંગ પ્રોસેસ નહીં થાય, અથવા તો જે રિસ્પોન્સ છે સામેવાળું પર્સન છે મેસેજ સેન્ડ કરે છે બટ જે રિસીવ કરે છે એ કમ્પ્લીટલી રિસ્પોન્સ નહીં આપે, અથવા તો કમ્પ્લીટલી એક્ટિવલી લિસન નહીં કરે, જેના કારણે શું થશે? તો કે ઇન્ટરપર્સનલ રિલેશનશિપ કમ્પ્લીટલી ડેવલપ થશે નહીં. Therefore, effective communication is most essential for the establishment of the good interpersonal relationship. ગુડ કમ્યુનિકેશન્સ છે જેના કારણે શું થશે? ગુડ ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે એ ડેવલપ થઈ શકે છે. Then, distorted self-concept. Self-concept is a reflection of the past experience. શું છે સેલ્ફ કોન્સેપ્ટ? એટલે કે આપણે જે ઇમેજ ડેવલપ કરીએ છીએ, આપણું જે ત્યાં પ્રેઝન્ટ કરીએ છીએ એ શેને અકોર્ડિંગ કરીએ છીએ? તો કે આપણો પાસ્ટ એક્સપિરિયન્સ. રિફ્લેક્શન છે વન ટાઈપ ઓફ ધી શું છે? રિફ્લેક્શન્સ ઓફ ધી પાસ્ટ એક્સપિરિયન્સ, કે જે પાસ્ટમાં એક્સપિરિયન્સ થયો છે અથવા તો આપણે એક્સપિરિયન્સ ત્યાં અકોર્ડિંગ છે ત્યાં આપણે શું કરીએ છીએ? પોતાની સેલ્ફ છે એને પ્રેઝન્ટ કરીએ છીએ. Past experience of the individual which others includes the characteristic which differentiates him from others. Self-concept is developing in the distorted way tends to the resist change in the person and act the barrier in the interpersonal relationship to maintain the interpersonal environment and maximize the congruence of the harmony at the positive self-concept. Strong self-esteem is needed. એટલે કે જે સેલ્ફ કોન્સેપ્ટ છે એ શું છે? તો કે રિફ્લેક્શન ઓફ ધી પાસ્ટ એક્સપિરિયન્સ છે, બટ ડિફરન્ટ ઇન્ક્લુડેડ કેરેક્ટરિસ્ટિક વિચ ડિફરન્શિયલ હિમ ફ્રોમ અધર. એટલે કે જે આપણે પ્રેઝન્સ કરીએ છીએ પણ સામેવાળાની કેરેક્ટરિસ્ટિક એને કેચઅપ કરવાની કેપેસિટી છે કેવી હોય છે? ડિફરન્ટ હોય છે. ઓલ પર્સન હેવ ધી ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ધી કેરેક્ટરિસ્ટિક. તો એના કારણે શું થશે? તો કે એ જે કંઈ પણ અચીવ કરે છે એ કમ્પ્લીટલી અચીવ કરી શકશે નહીં. સેલ્ફ કોન્સેપ્ટ ઇઝ ડેવલપિંગ ઇન ધ ડિસ્ટ્રોઇડ વે. આપણે શું કરીશું? જે કંઈ પણ પ્રેઝન્ટ કરીએ છીએ એક્સપિરિયન્સ થ્રુ પ્રેઝન્ટ કરીએ છીએ, અથવા તો આપણી જે કેરેક્ટરિસ્ટિક આપણી અકોર્ડિંગ કેપેસિટી અકોર્ડિંગ છે એ પ્રેઝન્ટ કરીએ છીએ, બટ સામેવાળું છે એને શું કરે છે? નેગેટિવ લે છે, અથવા તો એ જે કમ્પ્લીટલી એના સુધી મેસેજ પહોંચવો જોઈએ, જે વેથી પહોંચવો જોઈએ એ વેથી પહોંચશે નહીં, જેના કારણે શું જોવા મળશે? તો કે કમ્પ્લીટલી એ રિલેશનશિપ બાઇન્ડ કરી શકશે નહીં. મેક્સિમાઇઝ એન્ડ ધી કોન્ગ્રુઅન્સ ઓફ ધી હાર્મોની, એટલે કે એ મેચ થઈ શકશે નહીં. પોઝિટિવ સેલ્ફ કોન્સેપ્ટ ઓર ધી સ્ટ્રોંગ સેલ્ફ ઇસ્ટીમ ઇઝ નીડેડ. એના માટે શું જોઈએ? પોઝિટિવ. આપણને જે કંઈ પણ પ્રેઝન્સ કરીએ છીએ એની અંદર શું નેગેટિવ ફિલિંગ હશે? એક્સપિરિયન્સને અકોર્ડિંગ આપણે છે ત્યાં પ્રેઝન્સ કરીએ છીએ તો કેવું? નેગેટિવ. ડર લાગે કોઈ પણ વસ્તુને કે પહેલાં આવું થયું હતું, અથવા તો મારી જોડે
આ જ પ્રોસેસ વખતે અથવા તો આ જ એક્ટિવિટી વખતે આવો પ્રોબ્લેમ થયો હતો, તો એના કારણે શું થશે તો કે સામેવાળું પર્સન છે એ કમ્પ્લીટલી એની સાથે રિલેશન્સ બાઇન્ડ કરશે નહીં. બીકોઝ કે શેના કારણે તો કે નેગેટિવ સેલ્ફ કોન્સેપ્ટના કારણે. દેન સ્ટ્રોંગ સેલ્ફ ઇસ્ટીમની જરૂર પડે, તો કે કોન્ફિડન્સ હોવો જોઈએ. અચીવ કરવા માટેનો કેવો હોવો જોઈએ ગોલ અચીવ કરવો છે તો એના માટે કોન્ફિડન્સ કેવો હોવો જોઈએ, સ્ટ્રોંગ હોવો જોઈએ. જો એ જ વસ્તુ નહીં હોય તો સામેવાળું છે એની સાથે કમ્પ્લીટલી રિલેશન્સ બાઇન્ડ કરી શકશે નહીં. નેક્સ્ટ વન, લેક ઓફ ધી ફ્લેક્સિબિલિટી. Rigidity in the personality may become the cause of the corners in interpersonal relationship because the rigidity blocks at the adaptability of the individuals to the desired situations. Individual therefore they may not able to establish and the coherence interpersonal relationship. Lack of the flexibility. Flexibility means અહીંયા શું થશે કે ચેન્જ જે કલ્ચર છે એને અકોર્ડિંગ અથવા તો જેવી સિચ્યુએશન છે એને અકોર્ડિંગ શું થવું પડે છે, ચેન્જ થવું પડે છે. જે સિચ્યુએશન્સને અકોર્ડિંગ છે એ શું કરવું પડે છે, ચેન્જ લાવવો પડે છે. બટ આની અંદર શું જોવા મળશે, લેક ઓફ ધી ફ્લેક્સિબિલિટી, એટલે કે જે because the rigidity blocks and the adaptability of the individual desired સિચ્યુએશન્સને અકોર્ડિંગ છે એબિલિટી છે એ ડેવલપ કરી શકશે નહીં. જેવી સિચ્યુએશન છે એને એક્સેપ્ટ કરી શકશે નહીં, તો એની અંદર એ લેક ઓફ એબિલિટીના કારણે છે એ કમ્પ્લીટલી રિલેશન્સ બાઇન્ડ કરી શકશે નહીં. નેક્સ્ટ વન્સ, લેક ઓફ ધી રિસ્પેક્ટ ફોર ધી rights of the other. An individual conscious and the unconscious feeling of the insecurity about his rights and the freedom may become the barrier in an interpersonal relationship. Individuals' right must therefore be the self-graduated by the peoples involved in the interpersonal relationship. Lack of the respect, જે કમ્યુનિકેશન્સ પ્રોસેસ થાય છે અથવા તો જોડે રહીને ઇન્ટરપર્સનલ રિલેશનશિપ ડેવલપ કરવાના છે એની અંદર જે પ્રોસેસ થાય છે એની અંદર એકબીજાને રિસ્પેક્ટ છે જે આપવી જોઈએ એ રિસ્પેક્ટ મળશે નહીં. દેન રાઇટ ઓફ ધી અધર, જે રાઇટ પર્સનને મળવા જોઈએ, જે ફ્રીડમ મળવી જોઈએ એ ફ્રીડમ મળશે નહીં. એકબીજા છે એ ફ્રીડમ પ્રોવાઈડ નહીં કરી શકે અથવા તો એકબીજા છે એ એકબીજાને રિસ્પેક્ટ છે એ પ્રોવાઈડ નહીં કરી શકે, જેના કારણે શું થશે તો કે મિસમેચિંગના કારણે છે એ કમ્પ્લીટલી રિલેશનશિપ છે ડેવલપ થઈ શકે નહીં. ફિયર ઓફ ધી રિજેક્શન્સ. In fear of the rejections and the individual's preconceptions with the fear of the rejections may the block and the development of the strong interpersonal relationship. People proceeding to the establish the interpersonal relationship must ensure that they free of the rejections. Fear of the rejections એટલે કે ફિયર, કોઈ પણ વસ્તુ છે એને એક્સેપ્ટ કરવા માટેનો કેવો હોય છે, ફિયર હોય છે. એને કોઈ પણ વસ્તુ છે એને એક્સેપ્ટ કરી શકે ને અથવા તો જે કંઈ પણ હાર્ડ વસ્તુ છે એને શું કરી દેશે, રિજેક્ટ કરી દેશે. ડેવલપમેન્ટ ઓફ ધી સ્ટ્રોંગ ઇન્ટરપર્સનલ રિલેશનશિપ, જે શું કરે છે, બ્લોક કરે છે. ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે એને શું કરી દે છે, બ્લોક કરી દે છે, એટલે કે કમ્પ્લીટલી ડેવલપ થઈ શકશે નહીં. શેના કારણે, ફિયર ઓફ ધી રિજેક્શન્સ, એટલે કે ફિયરના કારણે એની અંદર છે એ ફિયર ડેવલપ થશે અને રિજેક્શન્સ છે એ જોવા મળે છે. કોઈ પણ વસ્તુ છે એને એક્સેપ્ટ કરી શકશે નહીં. નેક્સ્ટ વન, pre-existing the psychiatric and the personality problems. Individuals with the pre-existing personality problems and other psychiatric problems, પર્સનાલિટી પ્રોબ્લેમ્સ જોવા મળે છે તો એની અંદર સિઝોફેનિયા છે, સિઝોઇડ છે, તો પર્સનાલિટી ડિસઓર્ડરના કારણે સાયકેટ્રિક પ્રોબ્લેમ્સ, તો કે એન્ઝાયટી, ડિપ્રેશન છે, મેનિક ડિપ્રેક્ટિવ સાયકેટ્રિક્સ છે, તો એવી કોઈ પણ કન્ડિશનના કારણે છે કોઈ પણ પર્સન એની જોડે રિલેશન્સ બાઇન્ડ કરી શકશે નહીં. એ જે પ્રોબ્લેમવાળું પર્સન છે એની જોડે કોઈ પણ પર્સન છે એ રિલેશન્સ બાઇન્ડ કરી શકશે નહીં. મે હેવ ધી પ્રોબ્લેમ્સ ઇન ધી developing and the maintain the interpersonal relationship. Therefore the people dealing with this individual must have their special skill and therapeutic communication so that they કરંટ ઇન્ટરપર્સનલ રિલેશનશિપ મેં ધી એસ્ટાબ્લિશ, એટલે કે એનામાં એવી સ્કિલ હોય, એને શું કરવું પડે, જે કંઈ પણ પ્રોબ્લેમ ડેવલપ થયો છે એને શું કરવો પડે છે, રિડ્યુસ કરવો પડે છે, અથવા તો જે કંઈ પણ કન્ડિશન છે એને ક્યોર કરવી પડે છે. એના માટે જે રિલેશન્સ બાઇન્ડ કરવાના છે એના માટે કમ્યુનિકેશન્સ ગુડ હોવું જોઈએ. તો આ વસ્તુ, આ જે પ્રોબ્લેમ છે એને રિડ્યુસ કરી ત્યારબાદ કમ્યુનિકેશન્સ ગુડ સ્કિલ છે એ ડેવલપ થશે. કમ્યુનિકેશન સ્કિલ ડેવલપ થશે. ગુડ કમ્યુનિકેશન્સના કારણે શું જોવા મળશે, રિલેશનશિપ છે એ કમ્પ્લીટલી બાઇન્ડ કરી શકાય. નેક્સ્ટ વન્સ, અધર ધ મિસચેલેન્જીસ પર્સનલ બેરિયર, એટલે કે
કેવા ડેવલપ થશે તો કે સમ મિસમેચ ફેક્ટર વિચ મે ધી બ્લોક ધી ડેવલપમેન્ટ ઓફ ધી પોઝિટિવ ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે. લેક ઓફ ઇન્ટેગ્રિટી, મેનિપ્યુલેટિવ બિહેવિયર, then past bad experience, lack of the courtesy, not meeting the communicate, lack of the respect of the value and the compassions, ઘણા બધા lack of the listening, uncaring attitudes, selfishness, આ બધા ઇન્ટરપર્સનલ જે શું કરે છે તો કે આ બધા ફેક્ટર છે ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે એ કમ્પ્લીટલી બાઇન્ડ કરવા દેતા નથી, જેના કારણે છે ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે એ કમ્પ્લીટલી ડેવલપ થશે નહીં.